विद्यार्थी मित्रों आपणे गणमां जे लास्ट लेक्चर में एक्सरसाइज 1.2 ज्यांथी अटक्या हता त्यांथी ज शुरू करीए तो जोईए एक्सरसाइज 1.2 मां चौथो दाखलो छे एना बे प्रश्नो सॉल्व कर्या हता। हवे आगळ त्रीजो प्रश्न सॉल्व करीए। टेक्स्टबुक लईने बेसजो। त्रीजो प्रश्न आवो छे स्वाध्याय 1.2 एनो एक्जाम्पल 4 एमां आपणने एवुं कह्युं छे कि आपेला बे गण समान गण छे के नहीं ते नक्की करो। आपेला बे गण समान गण छे के नहीं ते नक्की करो। एमां बे प्रश्नों सॉल्व कर्या हता। त्रीजो प्रश्न आवो छे इक्वल टू 2, 4, 6, 8, 10 અને બી ઇક્વલ ટુ 1 such that x એ યુગ્મ ધન પૂર્ણાંક છે। યુગ્મ ધન પૂર્ણાંક છે x less than or equal to 10। તો જોઈએ ગણ એ આપણને યાદીની રીતે આપેલો છે। ગણ બીને યાદીની રીતે દર્શાવી દઈએ એટલે જો પછી બંનેમાં એના એ જ ઘટકો હોય તો સમાન ગણ કહેવાશે। તો એક્સ યુગ્મ ધન પૂર્ણાંક, યુગ્મ ધન પૂર્ણાંકો કયા? 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, up to 16। પણ એ પૈકીના અહીંયા આપણે કયા લખવાના છે? 10 અને 10 થી નાના। તો આમાં કયા આવશે? 2, 4, 6, 8 અને 10 બંનેમાં એના એ જ ઘટકો છે જુઓ, માટે એ ઇક્વલ ટુ બી, એ અને બી બંને સમાન ગણ થશે। જોઈએ ચોથો, એ ઇક્વલ ટુ 1 such that x એ 10નો ગુણિત છે। x એ 10નો ગુણિત છે અને ગણ બી સચ દેટ 10, 15, 20, 25, up to 16। જો તો મિત્રો આપણે ગણ એના ઘટકો લખીએ, બાકી ઘટકો લખ્યા સિવાય પણ વિચારી શકાય। જોઈએ પહેલાં તો ઘટકો લખીને વિચારીએ તો શું થશે? 10નો ગુણિત 10, 20, 30, up to 16। તો એ અને બી સરખા છે કે નહીં કહી શકાય। આની અંદર 15 નથી અને બીમાં 15 છે, અહીંયા એવું લખી શકાય સમાન ગણ નથી। કારણ લખવું હોય તો આવું લખી શકાય, કારણ કે 15 બિલોંગ્સ ટુ બી પરંતુ 15 ડઝ નોટ બિલોંગ્સ ટુ એ। બીમાં અને એમાં સરખા જ ઘટકો હોય તો બંને સમાન ગણ કહેવાય। અહીંયા બીનો એક ઘટક એમાં નથી એટલે સમાન ગણ થવાના નથી, અને માટે એ અને બી બે સરખા ગણ થશે નહીં। જોઈએ ચોથો પ્રશ્ન, સોરી પાંચમો પ્રશ્ન, પાંચમો દાખલો ગણીએ। પાંચમાની રકમમાં એવું છે, નીચે આપેલી જોડીઓના ગણ સમાન ગણ છે, આના જેવું જ છે, સમાન ગણ છે કે નહીં? મિત્રો આ સ્વાધ્યાયના બધા જ એક્ઝામ્પલ તમારે ચોપડામાં લખવાના છે। થિયરેટિકલ પ્રશ્નોની અંદર જે સૂચના આપવામાં આવે એટલું જ લખવાનું, પણ આની અંદર એ લખવાનું છે।
तो एमां समान नीचे आपेली जोड़ीओना गण समान छे कारण आप एमो पहेलो ए इक्वल टू पांचमानो पहेलो ए इक्वल टू टू थ्री बी इक्वल टू एक्स सच देट एक्स ई एक्स सच देट एक्स ई एक्स स्क्वेर प्लस फाइव एक्स प्लस सिक्स इक्वल टू जीरो नो उकेल छे। गण बीना घटकों ने यादीनी रीते लखी अने गणी शकाय। बीजी रीते चकासीए तो गण एनो घटक गण बीनो घटक छे के नहीं नक्की करिए तोय ख्याल आवी जाय। तो जुओ अहींथी मेळवीए आपणे अहीं एक्स स्क्वेर प्लस फाइव एक्स प्लस सिक्स इक्वल टू जीरो। अवयव पाड़िए तो नीचेना धोरण में अवयव भणी गया। एक्स स्क्वेर प्लस फाइव एक्स प्लस सिक्स आना अवयव कई रीते पड़ता था? आनो सहगुणक वन अचल पद छ एक अने छनो गुणाकार छ छना बे भाग पाड़ो जेनो सरवाळो पांच त्रण दो छ तो आना बे अवयव आवा थशे एक्स प्लस टू एक्स प्लस थ्री। आना उपरथी लखो तो एक्स इक्वल टू माइनस टू अथवा एक्स इक्वल टू माइनस थ्री माटे गण बीमा कया घटको आवशे? तो गण ए अने गण बी समान गण नथी। जुओ तो गण ए अने गण बी समान गण नथी। गण ए मां रहेलो बगड़ो गण बी मां नथी। गण बी मां रहेलो माइनस टू गण ए मां नथी माटे समान गण नथी। माटे ए नॉट इक्वल टू बी। बीजो जोईए जो तो रकम तमे बुक में उपयोग करो ए इक्वल टू एक्स सच देट एक्स ए फोलो शब्दनो मूलाक्षर छे। तो फोलो शब्दना मूलाक्षरो लखीए तो एफ ओ एल ओ फरीथी नहीं लखाय गणनी बेसिक माहिती लखी हती एमो हतुं अने डबल्यू तथा बी गण रकम में जुओ तो बुक में शू आवशे पहलो अक्षर डबल्यू ओ एल अने एफ। तो गण ए में रहेला जे चार घटकों छे एज घटकों गण बी में छे। याद करो आपणे गण में आगळ लखी गया था क्रमनो कोई महत्व नहीं। एफ पहला लखो के छेल्ले लखो सरखूज कहेवाय। जे चार घटको ए मां छे एज चार घटको बी मां छे अने माटे ए इक्वल टू बी थशे। टूंकमां ए अने बी समान गण छे। ए अने बी समान गण छे। एक्जाम्पल छ જોઈએ શું કહ્યું છે। જુઓ તો નીચે આપેલ ગણમાંથી સમાન ગણ પસંદ કરો। આપણને એ બી સી ડી ઈ એફ જી અને એચ એવા આઠ ગણ આપેલા છે। આઠ ગણમાંથી એ ઇક્વલ કોઈ ગણ હોય એ લખીશું, બી ઇક્વલ હોય તો લખીશું, સી કયા સમાન છે તો હું એક વખત લખી લઉં। જુઓ તો એમાં કયા ઘટકો છે? टू फोर एट ट्वेल्व। बी में क्या घटको छे? वन टू थ्री फोर।
सी में क्या घटको है? चार आठ बार, चार आठ बार अने चौदह। डी में क्या घटको है? थ्री वन फोर टू, थ्री वन फोर टू। ई में घटको है माइनस वन अने प्लस वन। एफ में घटको है जीरो अने ए। जी में घटको है वन अने माइनस वन। अने एच ना घटको है जीरो वन। જોઈએ મિત્રો, હવે આમાં જોઈએ એમાં ટુ ફોર એટ ટ્વેલ્વ એવો બીજો એક પણ ગણ નથી, એટલે એ ઇક્વલ ટુ એક પણ ગણ લખી શકાશે નહીં। બી અને વન ટુ થ્રી ફોર આના આ જ ચાર ઘટકો અહીંયા છે। જુઓ, ક્રમ આડો અવળો હોય તો સમાન જ કહેવાય, એટલે અહીંયા બી ઇક્વલ ટુ ડી થશે। એના પછી સી જેટલા ઘટકો બીજા એક પણ ગણમાં નથી, સીમાં જે ચાર ઘટકો છે બીજા એક ગણમાં નથી। ડી તો સરખો જેની સાથે હતો એ કમ્પેર થઈ ગયો। ઈ જેટલા જ ઘટકો કોની અંદર છે? માઇનસ વન અને વન, માઇનસ વન અને વન ક્રમનું મહત્વ નથી, આ બંને પણ સરખા। તો ઈ પણ આવી ગયો, એફ જીરો એ, જીરો એ વાળો બીજો કોઈ ગણ નથી, જી આવી ગયો, એચ જીરો વન, આમાં જીરો એ છે પેલા આમ જીરો વન છે એટલે એવો કોઈ ગણ નથી। તો અહીંયા આપણે એક્સરસાઇઝ એક પોઈન્ટ બે પૂરી કરીએ છીએ। તમે ઉદાહરણ પ્રત્યે ધ્યાન આપો તો એ ઉદાહરણ એકવાર તમારે ગણી લેવાના છે। તો ઉદાહરણ પાંચ સુધી આપણે આગળ થઈ ગયું, પેજ નંબર આઠ ઉપર ઉદાહરણ છ જુઓ, એને આપણે સમજી લઈશું। તમારે ફેર ચોપડાની અંદર એક પોઈન્ટ બે પૂરું કર્યા પછી ઉદાહરણ છ, એક પોઈન્ટ બે પહેલાંના ઉદાહરણ છ સાત અને આઠ ગણવાના છે। હાલ આપણે એની ચર્ચા કરી લઈએ। શું કહ્યું છે જુઓ, તો ઉદાહરણ છ માં નીચેનામાંથી કયા ગણ શાંત ગણ અને કયા ગણ અનંત ગણ છે તે નક્કી કરો, એનો પહેલો પ્રશ્ન આવો છે। હું સમજાવું છું, લખવાનું તમારે બુકનો ઉપયોગ કરીને, એમાં આવું આપેલું છે એક્સ માઇનસ વન એક્સ માઇનસ ટુ ઇક્વલ ટુ ઝીરો। આના ઉપરથી લખીએ તો એક્સ ઇક્વલ ટુ વન અથવા એક્સ ઇક્વલ ટુ ટુ, અને બંને એનમાં છે એટલે આ ગણમાં આવતા ઘટકો આવા થશે, અને આ બે ઘટકો છે એટલે એને શાંત ગણ કહેવાશે। ગણના સભ્યો નિશ્ચિત છે એટલે શાંત ગણ। બીજું, એક્સ બિલોંગ્સ ટુ એન, એક્સ સ્ક્વેર ઇક્વલ ટુ ફોર, વર્ગમૂળ લઈએ તો શું આવશે? એક્સ ઇક્વલ ટુ ટુ। આમ તો પ્લસ ઓર માઇનસ ટુ થાય, પરંતુ માઇનસ ટુ એનમાં નથી એટલે અહીંયા પ્લસ ટુ એકલો જ આવે, એટલે આ ગણને બી કહીએ તો બીમાં આવતો ઘટક માત્ર ટુ જ છે, એટલે આ પણ શાંત ગણ છે। ત્રીજું જુઓ, એક્સ બિલોંગ્સ ટુ એન, એક્સ બિલોંગ્સ ટુ એન, ટુ એક્સ માઇનસ વન ઇક્વલ ટુ ઝીરો। આના ઉપરથી એક્સ શોધો, એક્સ ઇક્વલ ટુ વન બાય ટુ આવશે, આના ઉપરથી એક્સ શોધો, એક્સ ઇક્વલ ટુ વન બાય ટુ, પરંતુ આ વન બાય ટુ એનમાં નથી એટલે આ ગણમાં એક પણ ઘટક નહીં આવે, એનો અર્થ કે એના ઘટકો નિશ્ચિત થઈ ગયા, એક પણ ઘટક નથી એટલે ઘટકો નિશ્ચિત થઈ ગયા, આ પણ શાંત ગણ થયો। એના પછી ચોથો, એક્સ બિલોન્ગ્સ ટુ એન,
અને એક્સ એ અવિભાજ્ય સંખ્યા છે, તો એનમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? એક્સ બિલોંગ્સ ટુ એન, એક્સ અવિભાજ્ય સંખ્યા છે. આ ગણમાં કઈ સંખ્યાઓ આવે અવિભાજ્ય? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, આવી કેટલી સંખ્યાઓ આવશે? આ તો અનંત સુધી ચાલશે, અને માટે આ શાંત ગણ નહીં થાય, અનંત ગણ થશે. તમે સમજી શકો કે એનમાં અવિભાજ્ય સંખ્યાઓ લખવા જઈએ તો અનંત સુધી આવે, ને માટે આ ગણ છે એ શાંત ગણ નહીં થાય, અનંત ગણ થશે. એના જેવો જ છે પાંચમો. એક્સ બિલોન્ગ્સ ટુ એન, એક્સ એ અયુગ્મ પૂર્ણાંક છે. એક્સ અયુગ્મ પૂર્ણાંક છે. અયુગ્મ પૂર્ણાંકો કયા? એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, અપ ટુ સોન. કેવો ગણ થશે? અનંત ગણ. સહેલો જ છે, પણ ચોપડામાં નોંધવાનું જોઈએ. ઉદાહરણ સાત. ઉદાહરણ સાત પેજ નંબર આઠ ઉપર, સમાન ગણોની જોડી શોધો તમારા ઉત્તર માટે કારણ આપો. આપણને ત્રણ ગણ આપેલા છે, ત્રણ નહીં પાંચ ગણ આપેલા છે. જોઈએ, પાંચે ગણના ઘટકો યાદીની રીતે લખીશું, એટલે એ લખ્યા પછી જેવો આપણે એક પોઈન્ટ બેનો છેલ્લો દાખલો ગણ્યો, તો એના ઉપરથી ખબર, એની એવી જ રીતે ખબર પડશે કે સમાન છે કે નહીં. એ ડાયરેક્ટ આપેલો છે ઝીરો, બીમાં આવું આપેલું છે એક્સ સચ દેટ એક્સ ગ્રેટર દેન ફિફ્ટીન અને એક્સ લેસ ધેન ફાઈવ. જો આવો જ એક પ્રશ્ન એક પોઈન્ટ બેમાં આવ્યો હતો, પંદરથી મોટા અને પાંચથી નાના, એવી કોઈ સંખ્યા વિચારો. પંદરથી મોટી અને પાંચથી નાની, તો એવી કોઈ સંખ્યા ન હોઈ શકે. એક પોઈન્ટ બેની અંદર એક પ્રશ્ન આપણે ગણ્યો હતો, ને એમાં ચર્ચા પણ કરી હતી, અને તથા અથવા હોય તો શું ફેર પડે. એવો કોઈ ઘટક નહીં હોય કે જે પંદરથી મોટોય હોય અને પાંચથી નાનોય હોય, એટલે બીમાં એક પણ ઘટક નહીં આવે. તો કોઈ પણ રીતે વિચારો ને તો વ્યવહારિક પણ સમજાય. પંદરથી મોટી, તમારી આપણે એમ કહીએ કે કોઈ પંદરથી વધારે, કોઈની આવક મહિનાની પંદરથી વધારે હોય અને એની જ આવક પંદરથી ઓછી, પાંચથી ઓછી હોય, એવું બની શકે? તો ના બની શકે. એટલે એવી કોઈ સંખ્યા જ નથી કે જે પંદરથી મોટી હોય ને પાંચથી નાની હોય. સીમાં શું કહ્યું છે? સી એક્સ સચ દેટ એક્સ માઇનસ ફાઇવ ઇક્વલ ટુ ઝીરો. તો આમાં શું આવશે? ફાઇવ. સાદુરૂપ આપો તો બહુ સીધું છે, મેં ડાયરેક્ટ લખી દીધું. પછી ડી લખું છું. ડી, ડીમાં આવું છે એક્સ સચ દેટ એક્સ સ્ક્વેર ઇક્વલ ટુ ફાઇવ. કઈ સંખ્યાનો વર્ગ પચીસ થાય? માઇનસ પાંચ અને પાંચ. ગણ ઈમાં લખીએ તો ગણ ઈમાં આવું છે. આ સમીકરણનું સમાધાન કરે એ ગણ ઈમાં આવે છે. હવે એવો આવ્યા એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ માઇનસ ફિફ્ટીન. કયા બે અવયવો થશે આના? પંદરના અવયવો, પાંચ તરી પંદર. આના ઉપરથી લખો તો એક્સ બરાબર પાંચ, આના ઉપરથી લખો તો એક્સ બરાબર માઇનસ ત્રણ. હવે એમાં કયું છે? નું ધન પૂર્ણાંક બીજ છે, એટલે આ એક્સ બરાબર પાંચ છે, એક જ આમાં આવશે. માઇનસ થ્રી એનું બીજ છે,
પણ ગણ ઈમાં શું કહ્યું છે? આ સમીકરણનું ધન પૂર્ણાંક બીજ લખવાનું છે 5. હવે જો આપણી પાસે આવા 5 ગણ થયા, આ એક ગણ, આ બીજો, આ ત્રીજો, આ ચોથો ગણ અને આ પાંચમો ગણ, આ પાંચમાંથી કયા ગણ સમાન છે? જુઓ તો મિત્રો, જોઈએ ને તો એ ખબર પડે. ગણિત આવડવા કરતા જે બે જુઓ તો આ બંને એક જેવા જ છે. જુઓ તો કયા બે ગણ સમાન ગણ થશે? સી ઇક્વલ ટુ ઈ. જે ઘટક સીમાં છે એ જ ઘટક ઈમાં છે, એટલે આ બંને ગણ સરખા થશે. માત્ર બે જ ગણ સરખા થશે, બીજા એક પણ ગણ સમાન નહીં થાય. એટલે એના પ્રશ્ન પ્રમાણે સમાન ગણોની જોડી શોધો જો હોય તો, અને તમારા ઉત્તર માટે કારણ આપો. તો એ અને બી સમાન નથી એવું લખી શકાય. એ નોટ ઇક્વલ ટુ બી, એ નોટ ઇક્વલ ટુ સી, એ નોટ ઇક્વલ ટુ ડી, ઓલ્સો એ નોટ ઇક્વલ ટુ ઈ. આવું લખી શકાય, બી નોટ ઇક્વલ ટુ સી, બી નોટ ઇક્વલ ટુ ડી, બી નોટ ઇક્વલ ટુ ઈ, સી નોટ ઇક્વલ ટુ એ. આવી ગયું ઓલરેડી, સી નોટ ઇક્વલ ટુ ડી, સી નોટ ઇક્વલ ટુ ઈ, સી નોટ, સોરી, સી ઇક્વલ ટુ ઈ, સી ઇક્વલ ટુ ઈ, પછી ડી નોટ ઇક્વલ ટુ ઈ. આટલું લખી શકાય. 10 પરિણામો લખી શકાય. એ કેટલા પરિણામો લખી શકાય ને એ પણ ભણવાનું આગળ આવશે. એટલે આ પ્રમાણેના પરિણામો લખી શકાય ને એનું કારણ પણ કહી શકાય કે ગણ એમાં રહેલો શૂન્ય ગણ બીમાં નથી, ગણ એમાં રહેલો શૂન્ય ગણ સીમાં નથી, ગણ એમાં રહેલો શૂન્ય ગણ ઈમાં ડીમાં નથી, ગણ એમાં રહેલો ઝીરો ગણ ઈમાં નથી. એટલે આવા બધા પરિણામો લખી શકાય, એટલે સમાન ગણ નથી એવું કહી શકાય. હવે ઉદાહરણ 8 જોઈએ. ઉદાહરણ 8માં શું કહ્યું છે આપણને? નીચેનામાંથી કઈ જોડીના ગણ સમાન છે તમારા જવાબની યથાર્થતા ચકાસો. તો જોઈએ, હવે તમારી પાસે બુક છે, એમાં એલાઓના મૂળાક્ષરોનો ગણ એક્સ અને લોયલના મૂળાક્ષરોનો ગણ બી, તો બંનેમાં એના એ જ ઘટકો આવે છે. જુઓ, પહેલો ગણ એ કહીએ તો એમાં એ એલ ફરી એલ છે પણ લખાય નહીં, પછી ઓ અને પછી વાય. જ્યારે બીમાં લખો તો એલ ઓ વાય અને વાય ઈ, ફરીથી એલ આવે લખાતો નથી. એના એ જ ઘટકો છે આમાં, આમાં એ છે, આમાં પણ છે, આમાં એલ છે, એલ આમાં પણ છે, આમાં ઓ છે, ઓ છે, અને વાય આમાં છે તો આમાં પણ છે. માટે એ ઇક્વલ ટુ બી. ત્યાર પછી એનો બીજો પ્રશ્ન, એન બિલોંગ્સ ટુ ઝેડ, એન બિલોંગ્સ ટુ ઝેડ, સચ દેટ એન સ્ક્વેર લેસ ધેન ઓર ઇક્વલ ટુ 4. આનો અર્થ એવો થશે કે એનની કિંમતો લખવાની, પણ એનની કઈ કિંમતો લખવાની? તો જે ઝેડમાં હોય અને જેનો વર્ગ 4 અને 4થી નાનો થાય. તો પહેલાં ઝેડમાં હોય એવી કિંમતો કઈ,
अप टू सोन माइनस त्रण माइनस बे माइनस एक माइनस सॉरी जीरो वन टू थ्री फोर फाइव अप टू सोन एमांथी जेनो वर्ग चार अने चार थी नानो होय एवी संख्याओ कई तो माइनस बे माइनस एक जीरो एक अने बे समझाय एन स्मॉल एन नी किंमत जेडमांथी लेवानी પણ જેનો વર્ગ ચાર અને ચારથી નાનો હોય એવી જ કિંમતો લેવાની એટલે અહીંયા આ કિંમતો આવશે. હવે ગણ બીમાં શું કહ્યું છે? ગણ બીમાં આવું છે, એક્સ સચ દેટ એક્સ બિલોંગ્સ ટુ આર અને એક્સ સ્ક્વેર માઇનસ થ્રી એક્સ પ્લસ ટુ ઇક્વલ ટુ ઝીરો. જોઈએ તો અહીંયા દ્વિઘાત સમીકરણ છે, અવયવ પાડીને એક્સની કિંમતો શોધી શકાય. હવે આપણે શોધીએ એક્સની કિંમતો પણ વિચારી લઈએ, જુઓ ગણીશું તો ખરા, પણ આ દ્વિઘાત સમીકરણ છે અને દ્વિઘાત સમીકરણ છે એટલે એના બે બીજ આવે, બે બીજ આવે એટલે ગણ બીમાં બે જ ઘટકો આવશે અને ગણ બીમાં બે ઘટકો આવશે તો ગણ ઇન ગણ બી સરખા થવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. આમાં તો ઓલરેડી પાંચ ઘટકો છે જ, એટલે અહીંયા આપણે લખીશું, બાકી તો ડાયરેક્ટ પણ કહી શકાય. તો આના બે અવયવો કયા પડે? એક્સ માઇનસ વન, એક્સ માઇનસ ટુ. એનો અર્થ કે આમાં એક્સની કિંમતો કઈ આવશે? વન અને ટુ. તો ઝીરો બીમાં નથી, ઝીરો ડઝ નોટ બિલોંગ્સ ટુ બી અને માટે એ ડઝ નોટ ઇક્વલ ટુ બી, એ ડઝ નોટ ઇક્વલ ટુ બી, સમાન ગણ નથી. તો જોઈએ અહીંયા આપણે એક્સરસાઇઝ 1.2 સુધીના ભાગમાં આપણે સમાન ગણ છે કે નહીં આપેલા ગણોને યાદીની રીતે દર્શાવી અને બહુ સરળતાથી નક્કી કરી શક્યા કે ગણ બંને ગણ સમાન છે કે નહીં અને શાંત ગણ અને અનંત ગણ નક્કી કર્યા. હવે મિત્રો જોઈએ, બહુ જ અગત્યનું કહીએ એવું એક પરિણામ છે, ઉપગણ. ધ્યાન આપજો, સમજવા જેવું, થોડુંક વિચારવું પડે એવું પણ અને ઉપયોગી કહી શકાય એવું પણ આ એક પરિણામ છે ઉપગણ. તો અહીંયા આપણે ઉપગણ જોઈએ. ઉપગણની અંદર વ્યાખ્યા પહેલી જોઈએ તો ઉપગણ માટે જોઈએ, ઉપગણ જેને સબસેટ કહેવાય, કોઈ પણ ગણનો સબસેટ, ઉપગણ કોઈ પણ ગણનો સબસેટ. જોઈએ મિત્રો, પહેલે આપણે વ્યાખ્યા જોઈએ તો ગણ એનો પ્રત્યેક ઘટક એ ગણ બીનો પણ ઘટક હોય તો, ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીનો પણ ઘટક હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહે છે. ગણ બીનો ઉપગણ કહે છે. ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીમાં હોય, ગણ એમાં જેટલા ઘટકો હોય એટલા ઘટકો ગણ બીમાં હોય, ગણ એનો દરેક ઘટક ગણ બીમાં હોવો જોઈએ, તો એને આપણે ગણ એ
ગણ બીનો ઉપગણ છે એવું કહેવાશે। ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીમાં હોવો જોઈએ। બીમાં બીજા કયા ઘટકો હોઈ શકે એ આપણે નક્કી ના કરી શકીએ, પણ જુઓ તો દાખલા તરીકે એક જ મિનિટ, જેને સંકેતમાં એ સબસેટ ઓફ બી વડે દર્શાવાય છે। ગણ એ ગણ બીનો ઉપગણ હોય એના માટેનું સિમ્બોલ એ સબસેટ ઓફ બી, આ રીતેનું સિમ્બોલ છે, એ સબસેટ ઓફ બી વડે દર્શાવાય। એ બીથી નાનો છે એવું કહેવાય અને એનો બધો જ ભાગ બીમાં સમાઈ જવો જોઈએ, એનો દરેક ઘટક બીમાં આવવો જોઈએ। દાખલા તરીકે હું લખું તો એ ઇક્વલ ટુ વન ટુ, બી ઇક્વલ ટુ વન ટુ થ્રી, એનો દરેક ઘટક બીમો છે, એનો એકડો પણ બીમો છે, એનો બગડો પણ બીમો છે, માટે એ બીનો ઉપગણ છે। આ પરિસ્થિતિમાં એ બીનો ઉપગણ છે એ વન ટુ હોય, બી વન ટુ હોય, તો પણ એ બીનો ઉપગણ છે। ગણ એનો દરેક ઘટક ગણ બીમો હોવો જોઈએ। જો તો મિત્રો ગણ એનો દરેક ઘટક ગણ બીમો હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય। ગણ એમાં રહેલા જેટલા પણ ઘટકો હોય એ બધા જ ઘટકો જો ગણ બીમો હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય। સિમ્બોલિક લેંગ્વેજમાં લખવું હોય તો એવું કહી શકાય કે જો A belongs to A implies A belongs to B, તો A Bનો ઉપગણ છે, A is subset of B। જો Aને Bનો ઉપગણ હોવા માટે, Aને Bનો ઉપગણ છે એવું બતાવવા માટે ગણ એનો દરેક ઘટક ગણ Bમો હોવો જોઈએ। મિત્રો સમજજો, અહીંયા એક બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે। ગણ એમાં રહેલા ઘટકો અને ગણ બીમાં રહેલા ઘટકો જ્યારે બધા જ ઘટકો લખેલા હશે ત્યારે તો આપણે સ્પષ્ટ ચકાસી શકીશું। જો આમાં વન ને ટુ છે, આમાં વન ટુ તો છે જ, માટે આ ગણ આ ગણનો ઉપગણ છે। બરાબર સમજો, કોઈ પણ વ્યાખ્યાના શબ્દો જેટલા પણ વધારે સમજાય ને એટલું વધારે સારું। હવે ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીમો હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય। હવે અહીંયા ધ્યાન આપો, અત્યારે મેં જે ગણ લખ્યા એ શાંત ગણ છે અને શાંત ગણમાં કમ્પેર કરવું એટલે બહુ ઇઝી છે। ગણ એનો દરેક ઘટક ગણ બીમો છે કે નહીં આપણે કમ્પેર કરી શકીએ। હવે દાખલા તરીકે હું એક ઉદાહરણ લખું છું, માત્ર જુઓ અને સમજો। દાખલા તરીકે આવું છે, એ ઇક્વલ ટુ બીજા શબ્દોમાં કહીએ તો આને આમ પણ કહી શકાય, એક્સ સચ દેટ એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ અયુગ્મ છે। હું બી તરીકે એન લઉં છું, દાખલા તરીકે બી બરાબર એન, તો અહીંયા આપણે કહી શકીશું કે ગણ એનો દરેક ઘટક ગણ બીમો છે કે નહીં, તો છે જુઓ, કારણ કે આમાં કયા ઘટકો આવે, તો અહીંયા આપણે નક્કી કરી શકીએ છીએ કે ગણ એનો દરેક ઘટક ગણ બીમો છે, માટે એ બીનો ઉપગણ છે। હવે આ ઘટકો આમાં આવવા જોઈએ,
बीजा कया वधाराना घटको आवे ते आपणे नक्की करी शकता नथी। आमां वधाराना घटको दाखला तरीके हूँ एक बीजो गण लखू छूँ अने ए वन कही दऊँ, ए वन ए बीनो उपगण छे, ए टू आ बीनो उपगण, ए टू पण बीनो उपगण छे, आनो दरेक घटक गण बीमो छे एटले आपणे कही शकीए। हवे जो अहींया आपणे दरेक घटको चेक नथी कर्या पण एक तारण उपरथी कन्क्लूजन मेळव्यू के भाई एनो दरेक ए वन नो दरेक घटक बीमो छे एटले ए वन ए बीनो उपगण छे, ए टू नो दरेक घटक पण बीमो छे एटले ए टू पण बीनो उपगण छे। उपगण होवा माटे पहला गणना बधा ज घटको बीजा गणमां होवा जोईए। હવે એને ઉલટું વિચારો, બરાબર ધ્યાનથી, ઉપગણ હોવા માટે આ ગણના બધા જ ઘટકો આપણે ચેક કરવા પડે કે આ ગણમાં છે કે નહીં। એનો અર્થ કે ન હોવા માટે શું થાય, દાખલા તરીકે હું આવું લખું છું એ ઇક્વલ ટુ तो ए बी नो उपगण छे तो गण ए नो प्रत्येक घटक गण बी मो होवो जोईए। अहींया गण ए नो जीरो गण बी मो नथी अने माटे ए बी नो उपगण नथी। ए बी नो उपगण होवा माटे बधा ज घटको ए ना बधा ज घटको ए नो प्रत्येक घटक बी मो होवो जोईए, पण न होवा माटे एक पण घटक ए नो एक पण घटक बी मां न होय एटले अहीं लखी शकाय अहीं जीरो बिलोंग्स टू ए परंतु जीरो डज नॉट बिलोंग्स टू बी एंड देरफोर ए इज नॉट अ सबसेट ऑफ बी। એટલે હવે યાદ રાખશો કે ગણ એનો દરેક ઘટક ગણ બીમો હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય, પણ ગણ એ ગણ બીનો ઉપગણ ન હોવા માટે એટલીસ્ટ એક ઘટક ગણ એમાં એવો હોવો જોઈએ જે બીમો ન હોય તો બી એને બીનો ઉપગણ ન કહેવાય। આ સ્ટેજ ઉપર જુઓ તો બી એનો ઉપગણ કહેવાય, તો બી પણ એનો ઉપગણ નહીં કહેવાય। બીનો દરેક ઘટક એમાં નથી, પાંચડો બીમાં છે પરંતુ પાંચ એમાં નથી તો બી પણ એનો ઉપગણ નથી। એ બીનો ઉપગણ નથી, બી એનો ઉપગણ નથી। હવે અહીંથી એક બીજું તારણ હું લખવા જઈ રહ્યો છું, બરાબર ધ્યાનથી સમજજો કે એમાંથી દાખલા બીમાંથી દાખલા તરીકે હું આટલા ઘટકો કાઢી નાખું ને તો બી એનો ઉપગણ થઈ જાય, બી એનો ઉપગણ થઈ જાય। એટલે હવે આપણે એક તારણ ઉપર આવી ગયા કે એનો દરેક ઘટક બીમાં હોય તો એને બીનો ઉપગણ કહેવાય। એનો જ અર્થ એવો થાય કે એક પણ ઘટક એવો એનો એક પણ ઘટક એવો હોય કે જે બીમાં ન હોય તો ઉપગણ નથી। અહીંયા એક અધિગણની વ્યાખ્યા છે કે અધિગણ અને ઉચિત ઉપગણ, તો જો એ બીનો ઉપગણ હોય અને એ નોટ ઇક્વલ ટુ બી હોય, એટલે પહેલાં આપણે એ ઇક્વલ ટુ બી સમજી લઈએ પછી આગળ વાત કરીએ। તો દાખલા તરીકે એ બીનો ઉપગણ છે તો એનો દરેક ઘટક બીમાં છે। હું એક ઉદાહરણ લખું, આ ઉદાહરણ છે આપણી પાસે, એનો દરેક ઘટક બીમાં છે તો એ બીનો ઉપગણ છે। આ એક એવો ઉદાહરણ મેં પસંદ કર્યું કે બીનો પણ દરેક ઘટક એમાં છે, બીનો પણ દરેક ઘટક એમાં છે માટે બી એનો ઉપગણ છે, એ બીનો ઉપગણ છે અને બી એનો ઉપગણ છે, તો અહીંયા આપણે કયું તારણ મેળવી શકીએ? જો એ બીનો ઉપગણ હોય અને બી એનો ઉપગણ હોય તો કયું તારણ મળે? એનો દરેક ઘટક બીમો હશે ને બીનો દરેક ઘટક એમો હશે, એનો દરેક ઘટક બીમો હશે ને બીનો દરેક ઘટક એમો હશે,
એનો આખો ભેગો અર્થ કરીએ તો શું થાય? એના જે ઘટકો હશે બીમાં હશે, અને બીના બધા જ ઘટકો એમાં હશે, તો શું મળે આપણને? એ અને બી બે સરખા થઈ જાય. વ્યાખ્યાને સમજો તો સાબિત કરવાના દાખલા જે આપણે કહીએ ને કે થોડાક અઘરા છે, પણ વિચારો એ ઇક્વલ ટુ બી ક્યારે કહી શકાય? એ અને બીમાં એના એ જ ઘટકો હોય, જે ઘટકો એમાં હોય એ જ ઘટકો બીમાં હોય, જે ઘટકો એમાં હોય એ જ ઘટકો બીમાં હોય, તો એનો પ્રત્યેક ઘટક બીમાં છે ને બીનો પ્રત્યેક ઘટક એમાં છે. એનો અર્થ જ એ થયો કે એ બીનો ઉપગણ હોય અને બી એનો ઉપગણ હોય તો અને તો જ એ અને બી બે સરખા થાય. અને માટે આપણે આ એક બહુ જ ઉપયોગી પરિણામ છે વ્યાખ્યા લખવાની. તમારે વ્યાખ્યા લખ્યા પછી આ પરિણામ સિમ્બોલ લખવાનો, એના પછી આ એક પરિણામ લખજો, લાલ પેનથી લખજો. જો એ બીનો ઉપગણ હોય અને બી એનો ઉપગણ હોય તો અને તો જ એ ઇક્વલ ટુ બી. ઇફ એ ઇઝ સબસેટ ઓફ બી એન્ડ બી ઇઝ સબસેટ ઓફ એ, ઇફ એન્ડ ઓનલી ઇફ એ ઇક્વલ ટુ બી. એ અને બી બે સમાન ગણ હોય તો અને તો જ બંને એકબીજાના ઉપગણ કહેવાય. એટલે એક આ લીટી ઉપરથી બીજું એક તારણ. મિત્રો બહુ સહેલું છે, તમે એને સમજવાનો પ્રયત્ન કરશો ને તો કશું અઘરું છે જ નહીં. અને આપણે વિચારીએ કે ગણિતની અંદર કોઈ પણ દાખલો ગણીએ ત્યારે આપણને ક્યારે ખબર પડે છે કે આ દાખલો કેમ ગણાય છે? આગળ જઈને સાબિત કરવાના દાખલા આવશે. હવે સાબિત કરવાના દાખલા આવશે એટલે સાહેબ શરૂ કરી દે કે આ સ્ટેપથી શરૂ કર્યું. પણ અહીંયા હું તમને એટલા માટે વારંવાર યાદ કરાવું છું કે એ ઇક્વલ ટુ બી મારે કોઈ પણ બે ગણ સરખા સાબિત કરવા છે. કોઈ પણ બે ગણ સરખા સાબિત કરવા હોય તો જો તમને આ પરિણામ સમજીને યાદ હોય તો ઓટોમેટિક જ્યારે પણ બે ગણ સરખા સાબિત કરવા જઈ રહ્યા હોય ત્યારે તમારા મગજમાં આ બંને પોઈન્ટ ક્લિક થઈ જ જાય કે મારે એ ઇક્વલ ટુ બી સાબિત કરવો છે. ઇટ મીન્સ મારે એ જ સબસેટ ઓફ બી અને બી જ સબસેટ ઓફ એ સાબિત કરવો પડશે. હવે મારે એ જ સબસેટ ઓફ બી સાબિત કરવો છે તો શું સાબિત કરવું પડે? મારે સબસેટ એટલે કે ઉપગણની વ્યાખ્યામાં જવું પડે. ઉપગણની વ્યાખ્યા આ રહી. ઉપગણની વ્યાખ્યા રે, ગણ એનો પ્રત્યેક સ્મોલ એ એટલે કોઈ પણ એ સ્મોલ એ કેપિટલ એમાં હોય એવો દરેકે દરેક કેપિટલ બીમાં મળી જાય તો એ બીનો ઉપગણ થઈ જાય. એટલે જ્યારે મારે કોઈ પણ બે ગણ સમાન ગણ સાબિત કરવા હોય તો એ ક્લિયર છે કે આના ઉપરથી હું લખું તો એવો અર્થ થાય કે આમ એ ઇક્વલ ટુ બી સાબિત કરવા માટે એ સબસેટ ઓફ બી, એ સબસેટ ઓફ બી અને બી સબસેટ ઓફ એ સાબિત કરવું પડે. અને એટલે કે ઇટ મીન્સ પ્રત્યેક એ બિલોન્ગ્સ ટુ એ ઇમ્પ્લાઇઝ એ બિલોન્ગ્સ ટુ બી એન્ડ પ્રત્યેક એ બિલોન્ગ્સ ટુ બી, અથવા બી લખો, બી બિલોન્ગ્સ ટુ બી ઇમ્પ્લાઇઝ બી બિલોન્ગ્સ ટુ એ સાબિત કરવું પડે. મિત્રો વ્યાખ્યાઓ સમજો તો ગણિતનું દરેક સ્ટેપ સમજાય. તમને ખબર પડે કે મારે આવું સાબિત કરવા માટે આવું કેમ સાબિત કરવું પડે છે. બાકી તો પછી શું થાય? સાહેબે આ દાખલો સાબિત કરવા માટે આ રીત વાપરી તો આપણે આ રીત વાપરવી પડે. ખરેખર એવો કોઈ નિયમ જ નથી. નિયમ આ રહ્યો તે જે તે વિષયનો નિયમ છે તે આ વ્યાખ્યા છે. તમે વિચારી શકો કે વ્યાખ્યા એવું કહે છે કે ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીમો હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય. હવે જ્યારે બંને એકસાથે બનતું હોય
तो एना बधाज घटकों बी में आए, बीना बधाज घटकों ए में आए एटले ए इक्वल टू बी थाय। अने एटले ज कहेवाय के ए इक्वल टू बी साबित करूँ एटले के एना बधा घटकों बी में छे, बीना बधा घटकों ए में छे एवुं साबित करूँ एटले के ए सबसेट ऑफ बी अने बी सबसेट ऑफ ए साबित करूँ एटले के गण ए नो प्रत्येक घटक गण बी में अने गण बी नो प्रत्येक घटक गण ए में साबित करवानो। बहु अघरो टॉपिक बहु सरळताथी समझी लीधो, याद रखो, जरूर पड़े वीडियो नो वारंवार उपयोग करशो, फायदो थशे। तो अहीं उपगण नो आपणे एक आ परिणाम जोयुं। हवे अहींथी जोईए तो एक बीजी व्याख्या छे, उचित उपगण अने अधिगण। उचित उपगण अने अधिगण, तो गण ए अने बी माटे जो ए इज सबसेट ऑफ बी, परंतु ए इज नॉट इक्वल टू बी होय तो ए ने बी नो उचित उपगण कहे छे। ए ने बी नो उचित उपगण कहे छे तथा बी ने ए नो अधिगण कहे छे, सुपरसेट। बी ने ए नो अधिगण कहे छे। ए बी नो उपगण होय पण एमो एक परिस्थिति सिवाय ए बी नो उपगण होय एमो ए ने बी बे समान न होय तो एवा जे पण उपगणो होय एने एना उचित उपगणो कहेवाय। आपणे उदाहरण थोड़ाक लखीए एटले समझाई जशे। અને આવી પરિસ્થિતિમાં એ બીનો ઉપગણ હોય તો બીને એનો અધિગણ કહેવાય, સુપરસેટ। જો હું થોડાક અહીંયા ઉદાહરણો લખું છું, ગણ એ લખું, એના ઉપગણો લખું, એ પૈકીના કયા ઉપગણોને આપણે ઉચિત ઉપગણો કહી શકીશું, તો હું ગણ એ એમાં ભિન્ન ઘટકો હોય એવા ગણ એના જુદા જુદા ઉદાહરણો લખું છું। એટલે વ્યાખ્યા લખીતી તમે, એના પછી એક સિમ્બોલ લખ્યો તો એ લખવાનું, એના પછી આ બધું પરિણામ લખવાનું છે ચોપડામાં, એના પછીના ઉદાહરણો પણ તમારે લખવાના છે, ઉપયોગી છે। હું ઉદાહરણ લખું છું, જુઓ। ગણ તથા તમામ ઉપગણો, દાખલા તરીકે હું લખું છું એ ઇક્વલ ટુ આના ઉપગણો લખું। તો મિત્રો અહીંયા આપણે એક તો નિયમ યાદ જ રાખીશું કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ છે, યાદ રાખો। ખાલી ગણ ફાઈ દરેક ગણનો ઉપગણ છે, ફાઈ ફાઈ એ દરેક ગણનો ઉપગણ છે, કેમ છે આપણે સ્વીકારી લઈશું મિત્રો। ફાઈ એટલે આ એનો કોઈ પણ ના ઉપગણો લખીશું એમાં ફાઈ તો આવશે જ, પછી બીજો આનો ઉપગણ લખું તો આવો આવશે વન, એના પછી બીજો લખું છું વન ટુ, આના ઉપગણો લખું તો ક્લિયર છે, બટ ને છે પહેલો ઉપગણ તો આપણે ફાઈ જ લખીશું। દરેક ગણનો ઉપગણ, ખાલી ગણે દરેક ગણનો ઉપગણ છે એટલે ફાઈ, પછી બીજા લખું તો છગડીયા કૌંસમાં વન, આનો દરેક ઘટક આમાં છે, છગડીયા કૌંસમાં ટુ, છગડીયા કૌંસમાં વન ટુ, ત્રીજો લખું છું
वन टू थ्री आना उपगणों लखीए तो फर्स्ट वी राइट फाइव छगड़िया गाउंस में वन छगड़िया गाउंस में टू छगड़िया गाउंस में थ्री छगड़िया गाउंस में वन टू वन थ्री टू थ्री एंड एट लास्ट वन टू थ्री। जो हूँ एवं गणन लिस्ट लखू छु कि ये दरेक गणनो दरेक घटक आमो छे ज फाई माटे तो स्वीकारी लेवानुं परिणाम छे। खाली गण दरेक गणनो उपगण छे आपणे स्वीकारी लेवानुं छे। आनो एकड़ो जेटला पण आनी अंदर छे आमो छे माटे आ गण आनो उपगण छे। दरेके गण एवा ज लख्या छे। हवे हुं अहींया एक बीजो गण लखू छु वन टू थ्री फोर। आना उपगणों लखीए तो फाइव। जो हवे जेम जेम घटकों वधता जशे ने उपगणों वधता जशे। हवे उपगणों वधता जशे एटले चोक्कस क्रमिकता में लखवा पड़े, नहींतर एवी परिस्थिति थाय के उपगणों रही जाए। जो अहींया थोड़ुक लॉजिकली विचारन तो बिल्कुल व्यवहारिक ज छे। आ चार घटकों छे, चार घटकोनी आपणे जुदी जुदी संख्याना जोड़का बनावा छे। तो पहला तो एक पण घटक ना होय एवा, तमे घरमां चार सभ्यो होय अने कोई रमत रमवा बेसो तो केटला जण केटला प्रकारे रमी शको? तो जो एक तो कोई न रमे एटले फाय खाली गण। हवे एक जण रमे, हवे आपणे एवुं कहीए कि एक जण रमी ज ना शके, पण आपणे विचारीए कि एक जण रमे तो जेनो पहेलो नंबर छे ए रमे, बीजा नंबर वालो रमे, त्रीजा वालो रमे, चौथा नंबर वालो रमे। हवे तो कॉम्प्यूटर मोबाइल आवी गया, एकला एकला गेम रमी शकाय। त्यार पछी बे जणा रमे गेम, तो बे जणा गेम रमे तो तमे विचारो कितली रीते शक्य बनी शके? तमारा घरना चार सभ्यो छे एमांथी तमे नंबर आपी दो ने, पप्पानो पहेलो नंबर, मम्मीनो बीजो नंबर, तमारो त्रीजो नंबर, नाना भाईनो चौथो नंबर। हवे तमे केटला जणा बब्बेनी पेर बनावो तो केटला जणा गेम रमी शको? तो जुओ, एक पप्पा अने मम्मी एक गेम रमी शके, चेस रमे छे। पप्पा साथे तमे रमी शको वन फोर, पप्पा साथे नानो भाई रमी शके। पप्पानी बीजा साथेनी बधी पॉसिबल पेर पूरी थई गई। हवे मम्मी साथे तमे एक गेम रमी शको, मम्मी साथे नानो भाई चेस रमे छे। अने बीजा एक बीजी पॉसिबिलिटी, तमे बन्ने भाई रमता होय, थई गई। आ गणित व्यवहारिक ज छे, आपणने एने जोता आवडवुं जोईए। हुं अहींया तगड़ो ने एकड़ो ने चोगड़ो लखूँ पछी एम कहूँ के पप्पा ने सौथी नानो भाई रमे छे, तमे विचारो तो देखाय, न विचारो तो तमे ना आमां एकड़ो ज देखाय, बीजू कशुं ना देखाय। एटले पॉसिबल जो पॉसिबिलिटी थई गई गेम रमाती ज ना होय, एक जण रमतो होय, बे जण रमतो होय। हवे आ केवी रीते लखाय छे बे जणनी पेर? तो शुं करवानुं, पहेलो घटक पहेला राखवानो, पहेला साथे बीजो, पहेला साथे त्रીજો, पहेला साथે ચોથો। હવે એક મજાનું વિચારીએ, ત્રણ જણ એક ગેમ રમીએ, સાપ સીડી રમીએ, ત્રણ જણ કેટલા જણ કેટલા પ્રકારે રમી શકાય, કેટલા જણા રમી શકે? તો જુઓ, પહેલો બીજો અને ત્રીજો, પહેલો બીજો અને ચોથો, પહેલો બીજો ત્રીજો, પહેલો બીજો ચોથો, પછી પહેલો ત્રીજો ચોથો અને બીજો ત્રીજો ચોથો। તમને એવું થાય કે સાહેબ તમે તો બહુ સરળતાથી પોસિબિલિટી લખી નાખી, તમે પણ લખી શકશો, ચિંતા ન કરો। જો મેં શું કર્યું, પહેલા બે ઘટકને ફિક્સ રાખ્યા, વન ટુ સાથે થ્રી લખ્યું ને વન ટુ સાથે ફોર લખ્યું, પછી ટુ કાઢી નાખ્યો, વન થ્રી સાથે ફોર લખ્યો, અને પછી વનને દૂર કર્યો, ટુ થ્રી અને ફોર લખ્યો। હવે ચાર હોય એમાંથી ત્રણની પેર બનાવી હોય ને તો એક બીજો ઘટક હું તમને કહી બીજી રીત કહી શકું। જો એક વખત ચોગડો નહીં લખવાનો, ત્રણ જણની એક પેર આવી ગઈ,
एक वक्त तगड़ो नहीं लखवानो, बीजी पेर आवी गई, एक वक्त बगड़ो नहीं लखवानो, एक वक्त एकड़ो नहीं लखवानो, बधी पॉसिबिलिटी आवी गई। अने चार जन थी रमाती गेम होय तो एक ज प्रकारे रमी शकाय, चारे चार जन रमता होय एटले आवुं मजानुं छे। जो तमे विचारो भणवानी गम्मत साथे भणवानी मजा होय तो तमारा घरमां एक थी पांच नंबर आपीने सभ्यो बनावजो अने एना उपगणो लखजो। घेर गणजो खरेखर मजा आवशे। एक बे त्रण चार पांच एवा पांच घटको गण एमां लखी एना केटला उपगणो थाय छे तमे गणता आवजो। आपणे एना पछीना लेक्चरमां एनी चर्चा करीशुं। हवे अहींया पेली व्याख्याने मारे थोड़ीक व्याख्यायित करी लेवी छे। तो उचित उपगण कोने कहेवाय? तो ए बी नो उपगण होय એમાં એ અને બી સરખા ન હોય, એ અને બી સરખા ન હોય તો એને બીનો ઉચિત ઉપગણ કહેવાય। આમાં જો એ સરખા હોય એવા કેટલા ઉપગણ હું જુદા જુદું પાડી દઉં, બરાબર છે? તમે અહીંયા જુઓ તો હું જુદું પાડી દઉં છું કે સરખા હોય એવા કયા। આનો આ જ ગણ અહીંયા છે, આનો આ જ ગણ અહીંયા છે, આ જ ગણ અહીંયા છે, આ જ ગણ અહીંયા છે। એટલે આ ગણ એના અહીંયા સોળ ઉપગણો હશે, ગણી લેશું મળી જશે। સોળ ના હોય તો ભૂલ હશે, સુધારવી પડશે, સોળ જ હશે। પહેલી લાઈનમાં પાંચ, પાંચ અને છ અગિયાર, અગિયાર અને ચાર પંદર ને એકસો। આમાં જે મેં એ ઇક્વલ ટુ બીવાળા ઉપગણ બનાવ્યા છે તે એના સિવાયના, એ બીનો ઉપગણ હોય પણ એ નોટ ઇક્વલ ટુ બી, એના સિવાયના, આના સિવાયના આ બધા જ રહ્યા એને આ એના ઉચિત ઉપગણો કહેવાશે। એવી જ રીતે આમાં આના સિવાયના જે છે એને એના ઉચિત ઉપગણો કહેવાય, એવી જ રીતે આના આ ઉચિત ઉપગણો કહેવાય, આ ઉચિત ઉપગણો કહેવાય। તો પહેલાં તો મિત્રો આપણે ઉપગણો અને ઉચિત ઉપગણો, તો ઉપગણો કેવી રીતે લખાયા? જો તમારી પાસે એક આવો પ્રશ્ન તમે ગણતા હો તો વધારે ઇન્ટરેસ્ટ પડશે, વધારે ઇન્ટરેસ્ટ તો પડશે અને સાથે સમજાશે વધારે, વધારે લાંબો ટાઈમ સુધી યાદ પણ રહેશે અને કોન્ફિડન્સથી તમે કામ કરી શકશો। એટલે એક ગણ એક બે ત્રણ ચાર અને પાંચ વાળો એના કેટલા ઉપગણો મળે છે એ લખતા આવજો અને એમાંથી કેટલા ઉચિત છે તો બહુ ક્લિયર છે કે આના સિવાયના બધા ઉચિત જ હોય છે, એક સિવાયના ઉચિત હોય। ટોટલ ઉપગણો કરતાં ઉચિત ઉપગણની સંખ્યા એક ઓછી થાય દરેક વખતે જ્યારે એ ઇક્વલ ટુ બી થતું હોય ત્યારે। એટલે આમાં જો એના બે ઉપગણો છે, એમાં એક ઘટક છે, એના બે ઉપગણો, એ પૈકીનો એક ઉચિત ઉપગણ, એમાં બે ઘટકો છે એના ચાર ઉપગણો, એમાંથી ત્રણ ઉચિત ઉપગણો, એમાં ત્રણ ઘટકો છે એના આઠ ઉપગણો, એ પૈકીના સાત ઉચિત ઉપગણો, આમાં ચાર ઘટકો છે આના સોળ ઉપગણો, તો આના સિવાયના જે પણ છે એ ઉચિત ઉપગણો, એમાં એક ઘટક હોય તો ઉપગણોની સંખ્યા બે, ઉચિત ઉપગણોની સંખ્યા એક, એમાં બે ઘટકો હોય તો ઉપગણોની સંખ્યા ચાર, ઉચિત ઉપગણોની સંખ્યા ત્રણ, એમાં ત્રણ ઘટકો હોય તો ઉપગણોની સંખ્યા આઠ, ઉચિત ઉપગણોની સંખ્યા સાત, એમાં ચાર ઘટકો હોય તો ઉપગણોની સંખ્યા સોળ, ઉચિત ઉપગણોની સંખ્યા પંદર। આવું તમે એમાં પાંચ ઘટકો માટે ગણતા આવજો, ઓટોમેટિક વિષયની અંદર રસ પડશે અને સ્ટ્રેસ સિવાયનું બહુ મજાનું કામ સરળતાથી કરી શકશો। બરાબર ધ્યાનથી ઉપગણને જેટલો વધારે સમય આપી શકો એટલો આપી અને વ્યવસ્થિત તૈયાર કરજો। કંઈ પણ ન સમજાય તો પૂછી લેજો, અઘરું જરાય નથી, પણ જો તમે આને આ સમયે તૈયાર નહીં કરો તો થોડુંક અઘરું બની જશે। તો આજના લેક્ચરમાં આપણે અહીંયા આટલા સુધી રાખીશું।